गुड मॉर्निंग बच्चा पार्टी एंड वेलकम टू द क्लास ऑफ फिजिक्स विथ सीडी पटेल। जो आज आप पीएन जंक्शन रिवर्स बायस विषय भणवानुं छे। प्रीवियस लेक्चर की अंदर आप पीएन जंक्शन फॉरवर्ड बायस विषय भणी गया, तो थोड़ी एनी बातों कर लीए। पीएन जंक्शन फॉरवर्ड बायस कोने कहेवाय? तो पीएन जंक्शन ना पी छेड़ा ने बेटरी ना धन छेड़ा साथे जोड़वामां आवे अने एन छेड़ा ने बेटरी ना ऋण छेड़ा साथे जोड़वामां आवे, तो आ प्रकारना जोड़ाणने पीएन जंक्शन फॉरवर्ड बायस कहेवामां आवे छे। पीएन जंक्शन फॉरवर्ड बायस नी अंदर आपणे एवुं भणी गया के वोल्टेज वधारवामां आवे तो आ डिप्लेशन स्तरनी जाडाई घटे छे, बेरियर वोल्टेजनी ऊंचाई घटे छे, परिणामे आनी अंदरथी प्रवाह वहे छे। आम फॉरवर्ड बायसनी अंदर आपणने प्रवाह मळे छे अने जे लघुत्तम वोल्टेज आपणने प्रवाह मळतो हतो ये लघुत्तम वोल्टेज ने अपने थ्रेशोल्ड वोल्टेज कहता था। ओके, आ बधी बातों अपने फॉरवर्ड बायस नी अंदर करी। तो हवे रिवर्स बायस कोने कहेवाय? तो जो आ बेटरी ने बे छेड़ा उलटाई दिए अहींया आगळ, हवे तो रिवर्स बायस नी व्याख्या आपी होय तो आ प्रमाणे आपी शकीए आपणे कि पीएन जंक्शन ना पी छेड़ा ने बेटरी ना ऋण छेड़ा साथे अने एन छेड़ा ने बेटरीना धन छेड़ा साथे जोड़वामां आवे तो आ प्रकारना जोड़ाणने रिवर्स बायस जोड़ाण कहेवामां आवे छे। एटले व्याख्या प्रमाणे लखवानी के पीएन जंक्शनना पी छेड़ाने बेटरीना ऋण ध्रुव साथे, बराबर, ऋण ध्रुव साथे अने एन छेड़ाने धन ध्रुव साथे जोड़वामां आवे। कोनी वात छे? आ बेटरीनी, तो आ प्रकारना जोड़ाणने रिवर्स बायस जोड़ाण कहे छे। क्लियर? तो आनी पेलामां आनाथी उल्टू। क्लियर? ओके, जो हवे आ स्थितिमां थशे शुं? तो जो हवे आ जे पीएन जंक्शन डायोड छे एनी अंदर आ बाजू छे ए धन विद्युतभार छे, आ बाजू ऋण विद्युतभार, एटले आनी अंदरनुं जे बेरियर पोटेन्शियल छे अथवा तो बेरियर वोल्टेज, ए बेरियर वोल्टेज आपणे वी जीरो कीधा था। विद्युत क्षेत्र पण आ बाजू हशे, प्लस थी माइनस विद्युत क्षेत्र ई। पीएन जंक्शननी अंदरनी बात करू छूँ। हवे जुओ, बहारथी आपणे बेटरी वडे वोल्टेज लागू पाड्या छे, बराबर, आ प्लस छे एटले आ छेड़ो प्लस, आ माइनस। तो हवे लागू पाडेल वोल्टेज पण जुओ कई दिशामां हशे? तो धनथी ऋण, एटले आ बाजू हशे, आ लागू पाडेल वोल्टेज छे, बहारथी लागू पाडेल वोल्टेज। एज प्रमाणे विद्युत क्षेत्रनी दिशा पण एज थशे, बराबर, धनथी ऋण। आम आ परिस्थितिमां जुओ तो बेरियर वोल्टेज अने बहारथी लागू पाडेल वोल्टेज बंने एक ज दिशामां छे, एज प्रमाणे विद्युत क्षेत्र पण बंने केवा छे? एक ज दिशामां। विद्युत क्षेत्र ई जीरो, अंदरनुं विद्युत क्षेत्र, आ बहारनुं विद्युत क्षेत्र बेटरी वडे लागू पड़े। क्लियर? तो बंने एक ज दिशामां छे, तो अहींया आगळ डिप्लेशन ले स्तर जे छे ये घटवानी जगह शू थशे? वधशे, प्रोसेस ऊंधी थशे आनी अंदर। तो जुओ के आ स्थिति में, एटले के आ रिवर्स बायस स्थिति में, आ स्थिति में बेरियर वोल्टेज वी जीरो अने बाह्य बेटरी वडे लागू पाड़ेल वोल्टेज वी एक ज दिशामां छे, एक ज दिशामां छे अने विद्युत क्षेत्र, एटले अंदरनुं पीएन जंक्शननुं विद्युत क्षेत्र अंदरनुं ई जीरो अने बाह्य विद्युत क्षेत्र ई, ए बंने पण एक ज दिशामां छे, एक ज दिशामां छे, बराबर। अने आपणे जो परिणामी वोल्टेजनी वात करी हती, बराबर, तो जो फॉरवर्ड बायसनी अंदर परिणामी वोल्टेज जे हतो, परिणामी वोल्टेज ए आपणने वी माइनस, सॉरी, वी जीरो माइनस वी मळतो, तो आनी अंदर जो बंने एक ज दिशामां छे तो परिणामी वोल्टेज वधारे मळशे। क्लियर? एटले वी जीरो प्लस वी, बराबर। हवे आवुं करवाथी शुं थशे? तो आ डिप्लेशन स्तरनी जाडाई वधशे, बराबर। केवी रीते? तो जो
આની અંદર હવે આ છેડો ધન છે એટલે આ છેડો ધન થવાનો ક્લિયર એટલે આ છેડો જે ધન થશે તો આની અંદર હવે જે ઇલેક્ટ્રોન રહી ગયા હતા એ ઇલેક્ટ્રોન શું થશે તો અહીંયા આગળ આકર્ષાશે તો એ ઇલેક્ટ્રોન બધા અહીંયા જતા રહેશે અને અહીંયા આગળ હોલ ક્રિએટ થશે જો આ બધા ઇલેક્ટ્રોન અહીંયા જતા રહે એટલે અહીંયા આગળ હોલ ક્રિએટ થવાના આ ઇલેક્ટ્રોન આ બાજુ જતા રહે હવે અહીંયાથી આ ઇલેક્ટ્રોન જે છે બધા અહીંયા અહીંયા હોલ થવાના એટલે આ શું થશે આ બેરિયર વધવાનું બરાબર એટલે અહીંયા આગળ લખીએ આપણે કે ડિપ્લેશન સ્તરની જાડાઈ વધશે તેથી ડિપ્લેશન સ્તરની જાડાઈ વધશે બરાબર હવે આ ડિપ્લેશન સ્તરની જો જાડાઈ વધે બરાબર તો બેરિયરની ઊંચાઈ પણ વધશે બરાબર આ શું થશે બેરિયર વોલ્ટેજની ઊંચાઈ પણ વધશે એટલે અહીંયા આગળ લખો તેથી બેરિયર વોલ્ટેજની ઊંચાઈ પણ વધશે વધશે ને ઊંચાઈ જો અહીંયા આગળ આ પ્રમાણેનો આપણે ફોરવર્ડ બાયસની અંદર જો આ પ્રમાણે આલેખ દોરતા હતા આ વી ઝીરો બરાબર બેરિયર વોલ્ટેજ છે જો એ આ પ્રમાણે આપણે દોરીતું ક્લિયર હવે અહીંયા આગળ જો આ સ્તરની જાડાઈ વધે છે અને બેરિયરની ઊંચાઈ વધે છે એટલે આ આલેખ જે છે એ આ પ્રમાણે સોરી આ પ્રમાણે આવશે જો બરાબર આ વસ્તુ ક્યારે છે જ્યારે આપણે બેટરી જોડીએ છીએ બરાબર પરંતુ પ્રારંભિક વોલ્ટેજ બેટરીની ગેરહાજરીમાં આ જે પહેલો આલેખ મળે છે બેટરીની ગેરહાજરીમાં એવું લખે કે બાહ્ય બેટરીની ગેરહાજરીમાં આ પહેલો આલેખ આ પ્રમાણે મળે એટલે લાગુ પડેલ વોલ્ટેજ જે હતો એ વી ઝીરો મળશે જો વી બરાબર ઝીરો મૂકી દીધો પરિણામી વોલ્ટેજ આપણને વી ઝીરો મળે છે હવે ધારો કે અહીંયા આગળ જેમ પ્રમાણે તમે વોલ્ટેજ આપો છો બરાબર વોલ્ટેજ આપો એટલે આટલા તો વોલ્ટેજ હતા પ્લસ એની અંદર વધારો થશે એટલે આ જે બેરિયર વોલ્ટેજ છે એ બેરિયર વોલ્ટેજની ઊંચાઈ વધશે ડિપ્લેશન સ્તર વધશે એ પ્રમાણે બરાબર તો આ બીજા નંબરનો આલેખ છે એટલે અહીંયા આગળ બે નંબરમાં આપણે એવું લખીએ કે બાહ્ય વોલ્ટેજ વી વધારતો વી વધે બાહ્ય વોલ્ટેજ વી વધે બરાબર વધારી એ પ્રમાણે વધશે પરિણામી વોલ્ટેજ વધવાનો અહીંયા આગળ એ આમ આની અંદર જો સ્તરની જાડાઈ વધી ગઈ બેરિયર વોલ્ટેજ વધી ગયા બરાબર જો આ બાજુ આ ધન એટલે કે હોલ્સનું પ્રમાણ વધી ગયું અહીંયા આગળ બરાબર એ જ પ્રમાણે આ બાજુ ઇલેક્ટ્રોનનું પ્રમાણ વધી જશે જો એટલે આ આખું અહીંયા આગળ આ ઋણ વીજભારિત થઈ ગયું ને આ ધન વીજભારિત થઈ ગયું એટલે હવે ઇલેક્ટ્રોન આ બાજુથી આ બાજુ જઈ શકશે નહીં એટલે પ્રવાહનું વહન થશે નહીં જો બીજી રીતે સમજવું હોય તો આ બાજુ જો આ ઋણ વિદ્યુતભાર છે એટલે અહીંયા આગળ ઇલેક્ટ્રોન છે જો હવે આ બાજુ ઇલેક્ટ્રોનનો જથ્થો વધારે છે એટલે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનને શું કરશે અપાકર્ષશે બરાબર આ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનને અપાકર્ષશે એ જ પ્રમાણે આ બાજુ ધન છે આ બાજુ ધન તો ધન ધનને શું કરશે અપાકર્ષશે આમ આની અંદરથી કોઈ પણ પ્રકારનો પ્રવાહ વહેશે નહીં બરાબર તો આમ લખી શકીએ કે આમ રિવર્સ બાયસમાં પ્રવાહ વહેશે નહીં ક્લિયર કારણ કે જો હવે ડિફ્યુઝન થશે જ નહીં અહીંયા ક્લિયર જો ડિફ્યુઝન થશે નહીં એનો મતલબ કે અહીંયા આગળ પ્રવાહ વહેશે નહીં ક્લિયર આમ ઘણી વખત એવું પણ કહેવામાં આવે છે કે ફોરવર્ડ બાયસની અંદર પ્રવાહ મળે છે પણ રિવર્સ બાયસની અંદર પ્રવાહ મળતો નથી તો આ પીએન જંકશન ડાયોડ જે છે એ વાલ્વ તરીકે વર્તે છે એવું પણ કહેવામાં આવે છે બરાબર આ પીએન જંકશન ડાયોડ જે છે એ એક વાલ્વ તરીકે વર્તે છે કેમ તો કે એનું એક તરફી જ વહન થાય છે બરાબર રિવર્સ બાયસમાં પ્રવાહ વહેતો નથી હા વહે છે થોડો ઘણો બરાબર પણ એ ખૂબ જ ઓછા પ્રમાણમાં એની વાત કરું છું અહીંયા આગળ બરાબર તો ઘણીવાર એવો ક્વેશ્ચન પણ પૂછાય કે પીએન જંકશન જે ડાયોડ જે છે એ વાલ્વ તરીકે વર્તે છે સમજાવો કેમ એવું થાય તો જો પીએન જંકશનને ફોરવર્ડ બાયસમાં જોડીએ તો ફોરવર્ડ બાયસમાં જોડવાથી પીએન જંકશનને ફોરવર્ડ બાયસમાં જોડવાથી પ્રવાહ મળે છે
बराबर फॉरवर्ड बायस में जोड़वा थी प्रवाह मळे अने कई तरफ पी थी एन तरफ वहे पी थी एन तरफ प्रवाह मळे वहे बराबर जयरे रिवर्स बायस में पी एन जंक्शन रिवर्स बायस में प्रवाह मळतो नथी बराबर आम एक ज बाजू प्रवाह वहे छे एटले पी एन जंक्शन डायोड ने वाल तरीके उपयोग करवामां आवे छे क्लियर तो आ वस्तु हमें एक लखी सकी एक शॉर्ट क्वेश्चन पूछाए तमने तो क्लियर ओके पण शुं आनी अंदर थी बिल्कुल प्रवाह वहेतो नथी तो ना बराबर खूब ज ओछा प्रमाण में प्रवाह वहे छे बराबर अने ए केवी रीते प्रवाह वहे छे तो जो एनु रीजन ज्यारे आनी अंदर थी धारो कि आपणे एक वोल्ट आपीए बराबर आनी अंदर थी धारो कि एक वोल्ट आप कारण कि इलेक्ट्रॉन जो आ बाजू थी आ बाजू जाए छे क्लियर आ इलेक्ट्रॉन की दिशा आ बाजू बराबर एटले प्रवाह एनी विरुद्ध दिशा एटले प्रवाह आ बाजू इलेक्ट्रॉन आ बाजू एटले इलेक्ट्रॉन अहींया थी निकली अहींया जशे बराबर आ धारो कि इलेक्ट्रॉन छे अने इलेक्ट्रॉन वोल्ट वी एटले ऊर्जा जूल पर कूलम थई धारो कि आ एक वोल्ट आपी आपणे पण आ बाजू इलेक्ट्रॉन घणा बधा छे टोळું छे મોટું ટોળું છે બરાબર તો આ ઇલેક્ટ્રોન છે ગભરાઈ જશે બિચારો પાછો આવશે આની એટલી ઉર્જા છે નહીં કે અહીંયાથી જઈ શકે તો શું કરવું પડશે ઉર્જા વધારવી પડશે બે વોલ્ટ આપો ત્રણ વોલ્ટ આપો ચાર વોલ્ટ આપો પાંચ વોલ્ટ આપો તો પાંચ વોલ્ટે શું થશે તો ઉર્જા વધશે નહીં બરાબર અને વધારે ઉર્જાવાળો ઇલેક્ટ્રોન છે એ આની અંદર અથડાશે સામે બરાબર જેમ ખલી હોય મોટો અને આગળ આપણા જેવા ખેકલી મેખલી બેઠા હોય બરાબર એટલે વધારે ઉર્જાથી આવે તો ફેંકી નાખે ભૂગા કાઢી નાખે આપણા તો શું થશે અહીંયાથી આ ઇલેક્ટ્રોન જે છે એ ઇલેક્ટ્રોનની ઉર્જા વધારે છે એ વધારે ઉર્જાવાળો ઇલેક્ટ્રોન આની સાથે અથડાશે અને શું થશે એમાંથી બંધ તૂટશે અને બંધ તૂટશે એટલે પુષ્કળ પ્રમાણમાં આની અંદરથી ઇલેક્ટ્રોન અને હોલના જોડકા છૂટા પડશે બરાબર ઇલેક્ટ્રોન અને હોલના જોડકા છૂટા પડશે અને જોડકા છૂટા પડશે એટલે અહીંયા આગળ ઇલેક્ટ્રોન આ બાજુ જશે બરાબર અને હોલ આ બાજુ જશે ઇલેક્ટ્રોન આ બાજુ જશે એટલે આની અંદરથી પ્રવાહ પછી વહેશે એટલે સડનલી પ્રવાહ આપણને આની અંદરથી મળે છે બરાબર પણ એ પ્રવાહ કેવો હોય ખૂબ જ પ્રવાહનું મૂલ્ય ખૂબ જ નાનું હોય છે ક્લિયર ઓકે તો આની અંદર રિવર્સ પ્રવાહ મળે છે પણ ક્યારે જો આનું પહેલાં સ્નેપ લઈ લો હું અહીંયા લખવું છે એટલે પાછું અહીંયા રબ કરી નાખું તો જો લખીએ આપણે અહીંયા આગળ કે રિવર્સ પ્રવાહ જે છે રિવર્સ પ્રવાહ બરાબર આપણે બંધ તૂટવાથી થોડો ઘણો જે માઇનોરિટી ચાર્જ કેરિયર છે બરાબર એને કારણે સૂક્ષ્મ પ્રમાણમાં પ્રવાહ મળે છે બરાબર અને એ પ્રવાહને આપણે એ રિવર્સ દિશામાં વહે છે એટલે આપણે એને રિવર્સ પ્રવાહ કહે છે કે ઓકે તો એની વાત કરીએ છીએ અહીંયા આગળ કે આ જે રિવર્સ પ્રવાહ છે એ લગાડેલ અથવા તો લાગુ પાડેલ લગાડેલ વોલ્ટેજ પર આધારિત નથી પર આધારિત નથી ક્લિયર એનો મતલબ કે વોલ્ટેજ વડે પ્રવાહનું નિયંત્રણ થઈ શકતું નથી તેથી વોલ્ટેજ વડે પ્રવાહનું નિયંત્રણ થઈ શકતું નથી એટલે કે આ જે લગાડેલ વોલ્ટેજ છે એ વોલ્ટેજથી પ્રવાહ સીમિત થતો નથી પરંતુ પરંતુ માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે માઇનોરિટી ચાર્જ કેરિયરને કારણે થોડોક પ્રવાહ મળે છે થોડોક પ્રવાહ થોડોક પ્રવાહ એટલે કેટલો તો માઇક્રો એમ્પિયરના ક્રમનો બરાબર પ્રવાહ મળે છે બરાબર જેને રિવર્સ પ્રવાહ કહે છે એનું કહેવાય રિવર્સ પ્રવાહ કહેવામાં આવે છે કે એટલે આ પ્રમાણે પ્રવાહ આની અંદરથી મળશે બરાબર રિવર્સ પ્રવાહ જેને શું કહીશું રિવર્સ પ્રવાહ કહે છે પરંતુ જુઓ પરંતુ બેટરીના વોલ્ટેજ વધારતા બરાબર જો આનો આનો આલેખ દોરીએ આપણે તો શું થાય જો એક તો રિવર્સ બાયસ છે બરાબર
એટલે આ પ્રમાણે આવશે. જો અહીંયા આગળ વોલ્ટેજ છે, આ વી લઈ લઈએ, આ પ્રવાહ આઈ લઈ લઈએ, આ ઝીરો. બરાબર, તો આ બંધ જે તૂટે એના કારણે આપણને થોડોક આ પ્રવાહ છે. બરાબર, જો તમે વોલ્ટમીટર મોટું લો તમે, બરાબર, સોરી એ મીટર મોટું લો મિલી એમ્પિયરના ક્રમનું, તો લગભગ આ ઝીરો ઝીરો જ મળતા હોય છે. પણ અમુક વાર 0.1 બતાવી દે, બરાબર, આ પ્રમાણે. તો આ કોના કારણે? તો અંદરના જે માઇનોરિટી ચાર્જ કેરિયર છે એના કારણે, બરાબર, થોડો ઘણો પ્રવાહ મળે છે. પરંતુ જો બેટરીના વોલ્ટેજ ખૂબ જ વધારવામાં આવે, બેટરીના વોલ્ટેજ ખૂબ જ એટલે એટલા બધાએ નહીં, બરાબર, 500-600 એ નહીં, બરાબર, 7-8 વોલ્ટ વધારવામાં આવે એટલે 10-15ની વચ્ચે પ્રવાહ મળતો હોય છે જનરલી. બરાબર, તો બેટરીના વોલ્ટેજ વધારવામાં આવે તો શું થાય? તો ચલો, તો એના જે બંધો છે એ બંધ તૂટે છે. ઓકે, હવે બંધ તૂટશે એટલે ઇલેક્ટ્રોન અને હોલના જોડકા રચાય. હવે આ જે જોડકા રચાય છે એમાં જે ધન છેડો છે એ ઇલેક્ટ્રોનને આકર્ષે. જો એટલે ઇલેક્ટ્રોન બધા આ બાજુ દોડવા લાગે, બરાબર, ધન છેડો ઇલેક્ટ્રોનને આકર્ષે. આમ પ્રવાહમાં એકાએક ક્રાંતિ આવી જાય, કારણ કે અહીંયાથી ઇલેક્ટ્રોન ગયો વધારે ઉર્જાવાળો, એટલે અહીંયાથી હલાઈ જશે બધું, બરાબર, એટલે અહીંયા બધા બંધ તૂટી જશે. બધા બંધ તૂટી જાય એટલે ઇલેક્ટ્રોન હોલના જોડકા આની અંદરથી છૂટા પડશે, અને એ જે ઇલેક્ટ્રોન જેવા છૂટા પડે તરત શું થશે, ધન વિદ્યુતભાર તરફ આકર્ષાશે અને આપણને સડનલી પ્રવાહ મળશે. જો આ પ્રમાણે થઈ અને કોઈ એક વોલ્ટેજ માટે આ પ્રમાણે સડનલી પ્રવાહ મળે છે, બરાબર, એટલે આપણે એવું કહીએ કે આની અંદર ક્રાંતિ આવી ગઈ. બરાબર, શું આવી ગયું? ક્રાંતિ આવી ગઈ. બરાબર, એટલે અહીંયા આગળ ઇલેક્ટ્રોનને આકર્ષે છે. બરાબર, અને જે વોલ્ટેજે પ્રવાહ મળે છે, જે વોલ્ટેજે પ્રવાહ મળે છે તેને ક્રાંતિ વોલ્ટેજ અથવા તો જો અહીંયાથી બ્રેકડાઉન, બોન્ડ બધા તૂટે છે, બંધ બધા તૂટે છે, તો એને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે. બ્રેકડાઉન વોલ્ટેજ કહે છે. બરાબર, ક્રાંતિ વોલ્ટેજ અથવા તો બ્રેકડાઉન વોલ્ટેજ, અને સડનલી તમને પ્રવાહ મળશે. ક્લિયર? એટલે આમ જે રિવર્સ પ્રવાહ છે એ વોલ્ટેજ ઉપર આધારિત નથી. તો પ્રવાહના કોઈ વોલ્ટેજના કોઈ એક મૂલ્ય માટે સડનલી પ્રવાહ મળે જ છે. બરાબર, કાંટો એકદમ તરત આમ બતાવી દેશે તમને. ક્લિયર? એટલે એના ઉપર આધારિત નથી એવું કહેવાય. એટલે તમે અહીંયા આગળ કન્ફ્યુઝ ના થઈ જાય, તમે સર અહીંયા કે વોલ્ટેજ એક તો વધારવાની વાત કરો છો અને અહીંયા કહો વોલ્ટેજ ઉપર આધારિત નથી. તો જો આ પ્રમાણે અહીંયા આગળ પહેલાંમાં કેવું હતું, તો વોલ્ટેજ આપણે જેમ જેમ વધારતા હતા શરૂઆતમાં, પછી વોલ્ટેજ જેમ જેમ વધારતા હતા એમ આ વધતું હતું, પણ આ તો સડનલી એકદમ વધી જાય છે એટલે એ એના ઉપર આધારિત કહેવાય નહીં. આ ફોરવર્ડ બાયસની વાત કરી મેં, આ રિવર્સ બાયસ છે. બરાબર, અને આ જે વોલ્ટેજે પ્રવાહ એકદમ વધી જાય છે એને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે. બોલો, ક્લિયર? ઓકે, આ જ વસ્તુ પ્રેક્ટિકલમાં પણ આવશે. પ્રેક્ટિકલની અંદર વોલ્ટેજ, હમણાં આગળ કહ્યું હતું એ પ્રમાણે વોલ્ટેજ અને પ્રવાહ બે ખાના રિવર્સ વોલ્ટેજ, બરાબર, આ પ્રમાણે હશે. રિવર્સ વોલ્ટેજ માટે રિવર્સ પ્રવાહ મળશે તમને અહીંયા આગળ ક્રમ. બરાબર, તો અહીંયા આગળ વોલ્ટેજ છે એ 1 વોલ્ટ, 2 વોલ્ટ, 3, 4, 5, 6, 7 વોલ્ટ આપણે લઈએ ચલો. બરાબર, તો પહેલાં માટે પ્રવાહ એકદમ ઝીરો. બરાબર, પછી સડનલી કોઈ એક વોલ્ટેજે પ્રવાહ આપણને હાઈ મળશે, પ્રવાહનું મૂલ્ય અચાનક વધી જશે. એટલે એની અંદર થયું છે શું? તો આ જ વસ્તુ થઈ એની અંદર. આ વસ્તુ તમારે યાદ રાખવાની થાય. ક્લિયર? તો આ હતો આપણો રિવર્સ બાયસ. ક્લિયર? એટલે આમ જનરલી એવું પૂછે કે રિવર્સ બાયસમાંથી પ્રવાહ વહે છે, તો પ્રવાહ વહેતો નથી. પરંતુ આ પ્રમાણે લખવાનું કે બેટરીના વોલ્ટેજ બહુ વધારવામાં આવે તો બંધ તૂટે, ઇલેક્ટ્રોન હોલના જોડકા રચાય અને પરિણામે વોલ્ટેજ સોરી પ્રવાહ મળે છે. બરાબર, ઓકે, તો આ વસ્તુ આપણે લખી શકીએ. અને જો પીએન જંકશન ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસનો તફાવત તમને પૂછાય
तो पण तमे कम्पेर करी शको, आ प्रमाणे लखी शको। पहला जोड़ाणवाळो एक मुद्दो लखवानो, बराबर, के पी ने धन छेड़ा साथे जोड़ो, एन ने ऋण छेड़ा साथे जोड़ो। तो फॉरवर्ड बायस, पी ने ऋण छेड़ा साथे, एन ने धन छेड़ा साथे जोड़ो। तो रिवर्स बायस, बराबर, फॉरवर्ड बायस में डिप्लेशन स्तरनी जाड़ाई जे छे ए घटे छे, रिवर्स बायस में वधे छे, बराबर। फॉरवर्ड बायस में बेरियरनी ऊंचाई घटे छे, रिवर्स बायस में वधे छे। फॉरवर्ड बायस में प्रवाह मळे छे, रिवर्स बायस में प्रवाह मळतो नथी, अथवा तो माइक्रो एम्पियरना क्रम में खूब ज ओछो प्रवाह मळे छे, बराबर। आ बधी वातो आपणे लखी शकीए। तो बंने क्वेश्चन छे तैयार थई जवा जोईए। ओके, हवे आपणे एनी लाक्षणिकताओ जोई लईए। फॉरवर्ड बायस अने रिवर्स बायसनी लाक्षणिकताओ जोईए। जो आपणे थोड़ी घणी चर्चा तो बे क्वेश्चनमां लाक्षणिकताओनी करेली छे, पण झड़पथी एक लखी अने आपणे जोई लईए। जो हवे पीएन जंक्शन फॉरवर्ड बायसनी लाक्षणिक लाक्षणिकताओ अने रिवर्स बायसनी लाक्षणिकताओ आपणे जोई लईए झड़पथी। तो जो फॉरवर्ड बायस एटले पहला आपणे एनी व्याख्या लखी देवानी। फॉरवर्ड बायस में जोड़ेलो छे जोड़ाण केवी रीते कहेवाय, तो पीएन जंक्शन डायोड ने ना पी छेड़ा ने बेटरीना धन छेड़ा साथे, एन ने ऋण छेड़ा साथे जोड़ी अने फॉरवर्ड बायस जोड़ाण तैयार करवामां आवे छे। वोल्टेज मापवा माटे वोल्टमीटर, प्रवाह मापवा माटे एमीटर जोड़ेलू होय छे। रिवर्स बायस में ए प्रमाणे उल्टू, बराबर, एन छेड़ा ने बेटरीना धन साथे अने पी छेड़ा ने बेटरीना ऋण साथे जोड़वानो, बराबर। जो आ एरो कर्यो छे एनो मतलब के अहींया आगळ वोल्टेज ए बदली शकाय एवो छे, बराबर, चलित वोल्टेज। एज प्रमाणे अहींया आगळ वोल्टमीटर अने एमीटर जोड़ेलू छे, ओके, आ प्रमाणे दर्शावी देवानो। ओके, पछी आनी अंदर शुं थाय, तो जो थोड़ाक वोल्टेज पछी फॉरवर्ड बायस वोल्टेजना नजीवा वधाराने साथे डायोड जे छे ए प्रवाह डायोड प्रवाह चर घातांकीय रीते वधतो जाय छे। એટલે આ પ્રમાણે જો આ બાજુ મેં ફોરવર્ડ બાયસનો આલેખ દર્શાવેલો છે, આ બાજુ રિવર્સ બાયસનો છે, એટલે તમને ફોરવર્ડ બાયસનું કે તો ફોરવર્ડ બાયસની આકૃતિ આ પ્રમાણે દોરી, સોરી, સર્કિટ આ પ્રમાણે દોરી અને આલેખ જે છે એ અલગ અલગ દોરવાનો, ફોરવર્ડ બાયસ માટે અલગ અને રિવર્સ બાયસ માટે અલગ, બરાબર। મેં તો અહીંયા બોર્ડમાં તમને સમજાવવા માટે બધું એકમાં દોરેલું છે। ઓકે, તો જે વોલ્ટેજ એ વધારો કરવામાં આવે છે, સોરી, વોલ્ટેજ વધારતા પ્રવાહ ચરઘાતાકીય રીતે વધે છે, બરાબર, અને અમુક વોલ્ટેજ એટલે કે અમુક વોલ્ટેજ આપણે જે વધાર્યો છે એ વોલ્ટેજે તમને પ્રવાહ મળે છે, બરાબર, એને થ્રેશોલ્ડ વોલ્ટેજ અથવા તો કટિંગ વોલ્ટેજ કહે છે। હવે જર્મેનિયમ માટે આ કટિંગ વોલ્ટેજ છે એ 0.2 વોલ્ટ છે, જૂની ચોપડીમાં 0.3 વોલ્ટ હતો, બરાબર, આપણે આ એનસીઆરટીમાં 0.2 છે। એ જ પ્રમાણે સિલિકોન માટે 0.7 વોલ્ટ છે। ઓકે, હવે જો આની અંદર પ્રવાહ એક જ દિશામાં વહે છે પીથી એન તરફ, તેથી એનો ઉપયોગ એસી વોલ્ટેજના એકદિશકરણ એટલે કે રેક્ટિફિકેશનમાં એનો ઉપયોગ થાય છે। આપણે આગળ ભણીશું રેક્ટિફાયર વિશે, એની અંદર આવશે, ક્લિયર। ફોરવર્ડ બાયસને સલામતી વોલ્ટેજના મૂલ્ય કરતાં વધારવામાં આવે તો ઘણો જ મોટો પ્રવાહ ઉત્પન્ન થાય અને પરિણામે ડાયોડ ગરમ થાય અને ગરમ થઈને ડાયોડ નાશ પામે છે, ક્લિયર। તો જીલી જર્મેનિયમ કે સિલિકોન માટેનો જે ડાયોડ છે એને 100 ડિગ્રી સેલ્સિયસ કે 170 ડિગ્રી સેલ્સિયસ સુધી જો ગરમ કરવામાં આવે, બરાબર, તો ત્યાં સુધી કોઈ નુકસાન થતું નથી, પણ જો એનાથી વધારે ટેમ્પરેચર આપવામાં આવે તો એ નાશ પામે છે। તો આ પીએન જંક્શન ફોરવર્ડ બાયસની લાક્ષણિકતાઓ છે। એવું પૂછે કે લાક્ષણિકતા એટલે શું, તો લાક્ષણિકતા એટલે આ પ્રમાણે વી વિરુદ્ધ આઈનો આલેખ દોરી, બરાબર, અને આલેખને દર્શાવવો એને શું કહેવાય, એની લાક્ષણિકતા કહેવાય, આ એના વિશે લખવું એ, ક્લિયર। ઓકે, ચલો એ જ પ્રમાણે આપણે રિવર્સ બાયસની વાત કરીએ, તો રિવર્સ બાયસની પહેલાં આકૃતિ સમજાવી દેવાની હમણાં કહ્યું એ પ્રમાણે, ઓકે, પછી રિવર્સ બાયસની અસર હેઠળ વિદ્યુત પ્રવાહ ક્રાંતિ રિવર્સ બાયસ વોલ્ટેજ સુધી સ્વતંત્ર હોય, બરાબર, અહીંયા સુધી કેવો હોય, સ્વતંત્ર, વોલ્ટેજની કોઈ અસર થાય નહીં, બરાબર। પછી સડનલી કેવો મળે તમને, પ્રવાહ અચાનક વધારે મળી જાય, બરાબર, અને જે વોલ્ટેજ એ પ્રવાહ મળે છે એને બ્રેકડાઉન વોલ્ટેજ કહેવામાં આવે છે, VBR, ક્લિયર। ઓકે, જ્યારે વી બરાબર VBR થાય, બરાબર, એટલે બહારથી લાગુ પડેલો વોલ્ટેજ, બરાબર, આ જે વોલ્ટેજ છે લાગુ પડેલો વોલ્ટેજ એ VBR એટલે બ્રેકડાઉન વોલ્ટેજ જેટલો થાય ત્યારે રિવર્સ પ્રવાહ અત્યંત ઝડપથી વધી જાય, પછી જો આ એકદમ ઝડપથી આપણને પ્રવાહ મળે છે। આ રિવર્સ પ્રવાહને ચોક્કસ મૂલ્યથી નિયંત્રિત કરવામાં ના આવે
तो डायोड गरम थई अने नाश पामे छे अने रिवर्स बायस नी अंदर प्रवाह जे छे माइक्रो एम्पियर ना क्रम नो मळे छे जे विरुद्ध दिशा में होय એટલે પેલો પ્રવાહ આમ છે આ પ્રવાહ કેવો હોય વિરુદ્ધ દિશામાં વહે અને બાયસ વોલ્ટેજના ફેરફાર સાથે લગભગ અચળ હોય છે આ પ્રવાહને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહેવામાં આવે છે બરાબર રિવર્સ સંતૃપ્ત પ્રવાહ પણ કહે છે બરાબર સેચ્યુરેશન ગુજરાતી સંતૃપ્ત થાય ઓકે વોલ્ટેજના નાના ફેરફાર એટલે કે ડેલ્ટા વી ને અનુરૂપ નાના પ્રવાહ મળે છે એટલે ડેલ્ટા આઈ મળે અને ડેલ્ટા વી અને ડેલ્ટા આઈ ના ગુણોત્તરને આરડી એટલે કે ડાયનેમિક અવરોધ થતો ચલ અવરોધ કહે છે એટલે તમે આનો આલેખ દોરો જો રિવર્સ બાયસમાં અહીંયા આગળ તમે આલેખ દોરો બરાબર અવરોધ કેવો મળે ને નાનો મળે બરાબર ને આપણે આનો ઢાળ લઈએ તો ઢાળ શોધીએ તો આપણને શું મળે અવરોધ મળે ને ડેલ્ટા આઈ અને ડેલ્ટા વી એટલે ડેલ્ટા વી અપોન આઈ લો તો તમને આનો અવરોધ મળી શકે ઓકે પણ જો અહીંયા આગળ ધારો કે તમારે અવરોધ શોધવો હોય તો જો આ સુરેખ નથી જો સુરેખ હોય તો તમે કોઈ પણ બિંદુએ તમે ઢાળ દોરો તો તમે સરખો મળે ઢાળનું મૂલ્ય સમાન મળે પણ અહીંયા આગળ જો આ ઢાળ આ જે આલેખ છે એ સુરેખ નથી તો આપણે શું કરવું પડે કોઈ એક બિંદુએ સ્પર્શક દોરવું પડે આ પ્રમાણે સ્પર્શક દોરી અને પછી આપણે એનો ઢાળ લેવો પડે ઓકે તો આપણને એ બિંદુ આગળનો ઢાળ મળે બરાબર એટલે આ ડેલ્ટા વી અને આ ડેલ્ટા આઈ એટલે વી અપોન આઈ કરો એટલે આર મળે બરાબર આમ એનો શું મળે અવરોધ મળે તો અહીંયા આગળ જો અવરોધ કેવો હોય ચલિત હોય બરાબર જેને ડાયનેમિક અવરોધ કહે છે અહીંયા આગળ પણ અવરોધ કેવો મળે ચલિત મળે ક્લિયર તેને ડાયનેમિક અવરોધ કહેવામાં આવે જો ફોરવર્ડ બાયસમાં આ ડાયનેમિક અવરોધ આરડીને શું કહેવાય ડાયનેમિક અવરોધ અથવા તો ચલ અવરોધ ચલ અવરોધનું મૂલ્ય 10-100 ઓહ્મ સુધીનું હોય જ્યારે રિવર્સ બાયસમાં અવરોધનું મૂલ્ય જો વધારે હોય એટલે આની અંદરથી પ્રવાહ વહેતો નથી જો 10-6 ઓહ્મ જેટલો એટલે કે મેગા ઓહ્મના ક્રમનો હોય બરાબર આમાં ઓછો હોય આને કમ્પેરમાં અને આની અંદર વધારે હોય ક્લિયર તો આ પ્રમાણેની ફોરવર્ડ બાયસની અને રિવર્સ બાયસની લાક્ષણિકતાઓ તમારે લખવાની થાય ક્લિયર લાક્ષણિકતાઓની વ્યાખ્યા પૂછે એટલે હમણાં મેં તમને સમજાવ્યું એ પ્રમાણે બરાબર આલેખનું રિપ્રેઝન્ટેશન કરવાનું બરાબર ઓકે પછી પહેલાં આને આકૃતિને સમજાવી દેવાના સર્કિટને બરાબર સર્કિટને સમજાવી અને આ પોઈન્ટ્સ લખી દેશો આ પ્રમાણે તો વાંધો નહીં આવે ક્લિયર તો પૂછાય તો આ પ્રમાણે તમે લખી શકો જો ફોરવર્ડ બાયસ માટે તમે અલગથી દોરજો રિવર્સ બાયસ માટે અલગથી દોરવાની ક્લિયર જો મેં બંને માટે એકમાં દોરી દીધી છે ક્લિયર ઓકે તો આજે આટલું મળીશું નેક્સ્ટ લેક્ચરમાં ત્યાં સુધી ભણતા રહો ટાટા બાય બાય